नमस्कार विद्यार्थी मित्रों, ओम शांति विद्यालय डिजिटल क्लास में आपनु स्वागत है। धोरण छ इंग्लिश अगाउ आपणे सात सुधी एक्टिविटी जवाब आपणे शीख्या हता। आज आपणे एक्टिविटी आठ अने नौना जे प्रश्नोना जवाबो आपणे लखीशुं अने शीखीशुं। रीड द पेरेग्राफ गीवन बिलो एंड आंसर द क्वेश्चन्स। आपेल फकरो वाँचो और तेना आधार प्रश्नों जवाब आपो। तो आपने जे पेरेग्राफ आपेलो छे ए वाँची ने आपणे प्रश्नों जवाब आपणे लखवाना छे। प्रश्न पहेलो, वाय वोज मंडे कंसाइडर एज अ बेड डे। एना आंसर्स तमने आपेलो छे के मंडे वोज कंसाइडर्ड एज अ बेड डे बिकॉज इट वॉज वेरी कोल्ड एंड रेनिंग। એટલે કે ખૂબ જ ઠંડુ અને વરસાદ વરસી રહ્યો હતો। સો ઇટ વોઝ ડાર્ક એન્ડ ગ્રે આઉટસાઇડ એન્ડ ઓનલી ફાઇવ સ્ટુડન્ટ વેર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ। કેમ કે ક્લાસમાં સામાન્ય રીતે યુઝ્યુઅલી 25 સ્ટુડન્ટ એટલે કે 25 છોકરા હોય, પણ તે દિવસે માત્ર ક્લાસમાં 5 જ વિદ્યાર્થીઓ હાજર હતા। ગીવ અનધર વર્ડ ફોર હેપન્સ રેગ્યુલરલી। નો अनादर एटले के बीजो एक शब्द तो यूजुअली एटले सामान्य रीते। विच डे ऑफ द वीक वॉज इट। क्या दिवस? तो इट वॉज मंडे। ब्लैंक स्टूडेंट्स वेर एबसेंट ऑन मंडे। तो अ 20 केम के 25 छोकराओ हता, एमांथी ते दिवसे 5 प्रेजेंट हता अने 20 एबसेंट एटले के 20 छोकराओ एबसेंट हता। वॉज देर सनशाइन ऑन मंडे। नो, देर वॉज नॉट एनी सनशाइन ऑन मंडे। केम के डार्क एंड ग्रे आउटसाइड, बहार एकदम वादळ जे हतुं, तमने खबर ज होय के वरसाद होय, खूब वरसाद वरसी रह्यो होय त्यारे वादळ आपने आकाश में एकदम फूकरू काळा कलरनुं देखातुं होय त्यारे सूर्यप्रकाश आपणने ना देखाय। तो नो, देर वॉज नॉट एनी सनशाइन ऑन मंडे। इट वॉज डार्क एंड ग्रे आउटसाइड। 7. Why was it dark and grey outside? Why? એટલે શા માટે તેવો પ્રશ્ન હોય? તો it was dark and grey outside because it was raining a lot and there was no sunshine. કેમ grey અને outside હતું? તો કેમ કે બહાર ખૂબ જ વરસાદ વરસી રહ્યો હતો અને સૂર્યપ્રકાશ ન હતો એટલા માટે। તો children were blank at home. તો blank એટલે ખાલી જગ્યા, તો sick at home એટલે કે માંદા હતા ઘરે। गीव सीमिलर वर्ड फॉर सीक। सीक ना समानार्थी शब्द तो ईल, ईल एटले पण मांदू। द स्टूडेंट्स वेर नॉट एट स्कूल बिकॉज, विद्यार्थियों स्कूल नहोता कारण के धे वेर सीक एंड धे माइट बी इन बेड। अहीं तमे जे धेयनी अंदर जे टी आपेलो छे विद्यार्थी मित्रों, ए तमारे जे टी छे ए टी ने तमारे स्मोल में नहीं परंतु तमारे एने बिग लेटर में लखवानो छे। टी तमारे कैपिटल करवानो छे, ध्यान राखजो। फाइंड वर्ड्स फ्रॉम द पेरेग्राफ विच मीन्स डाउन पोर। तो रेनिंग हेवीली, खूब ज वरसाद वरसी रह्यो ने डाउन पोर, तेनो समानार्थी शब्द जे छे ए रेनिंग हेवीली छे जे पेरेग्राफ में तमने आपेलू छे। एना पछीनो पेरेग्राफ आपणे जोईए। मिस्टर जोशी इज अवर टीचर, ही इज ऑलवेज एट स्कूल, ही इज नेवर एट होम ऑन अ मंडे। लास्ट मंडे वॉज नो डिफरंट, ही वॉज नॉट इन बेड, ही वॉज इन द क्लासरूम एंड ही वॉज कोल्ड, ही वॉज नॉट इन वॉर्म क्लॉथ। इन फैक्ट ऑल द स्टूडेंट्स वेर कोल्ड, इट वॉज फ्रीजिंग, द स्कूल वॉज लाइक अ रेफ्रिजरेटर, अवर रूम वॉज लाइक अ फ्रीजर एंड पुअर मिस्टर जोशी वॉज लाइक आइस, द स्मॉल क्लास वॉज कोल्ड कोल्ड कोल्ड, इट वॉज रेनिंग हेवीली, आई लेफ्ट स्कूल अर्ली। तमे आ बदा एक्टिविटीना तमे समझी गयेला छो, सीखी गयेला छो।
અને પેરેગ્રાફ પણ અહીં આપેલો છે. બ્લેન્ક ઇઝ અવર ટીચર, તો મિસ્ટર જોશી એ રાઇટ ટુ લાઇન્સ ફ્રોમ ધ પેરેગ્રાફ વિચ શો મિસ્ટર જોશીઝ પંક્ચ્યુઆલિટી. મિસ્ટર જોશીની પંક્ચ્યુઆલિટી માટેની તમારે બે લાઇન અહીંયા લખવાની. તો મિસ્ટર જોશી ઇઝ ઓલવેઝ એટ સ્કૂલ, હંમેશા તે સ્કૂલ હોય, અને હી ઇઝ નેવર એટ હોમ ઓન મંડે, અને મંડે ક્યારેય તે ઘરે હોતા નથી, એટલે કે ક્યાં હોય, તો સ્કૂલે હોય. વાય વોઝ મંડે નો ડિફરન્ટ ફોર મિસ્ટર જોશી, મંડે પણ કેમ અલગ નહોતો મિસ્ટર જોશી માટે? તો મંડે વોઝ નો ડિફરન્ટ ફોર મિસ્ટર જોશી બીકોઝ હી વોઝ ઇન ધ ક્લાસરૂમ, કારણ કે તે ક્લાસરૂમમાં જ હતા એટલા માટે. વુ વોઝ નોટ ઇન વોર્મ ક્લોથ, તો મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથ. વોટ વોઝ ધ સ્ટુડન્ટ્સ કન્ડિશન, એટલે કે વિદ્યાર્થીઓની કન્ડિશન શું હતી? તો ઓલ ધ સ્ટુડન્ટ્સ વેર કોલ્ડ બીકોઝ ઇટ વોઝ ફ્રીઝિંગ કોલ્ડ, તેઓ બધા ઠરી ગયા હતા એકદમ, કેમ કે વધારે વરસાદ હોય, વાતાવરણ એકદમ ઠંડુ હોય, ત્યારે આપણે પણ એવી પરિસ્થિતિ થતી હોય, એવી કન્ડિશન થતી હોય. ધ સ્કૂલ વોઝ લાઇક એ રેફ્રિજરેટર, મિસ્ટર જોશી વોઝ લાઇક સી આઈસ, ધ બ્લેન્ક વોઝ લાઇક અ ફ્રીઝર ઓર રૂમ. આઈ લેફ્ટ સ્કૂલ અર્લી બીકોઝ ઇટ વોઝ રેઇનિંગ હેવીલી. એના પછીનો પેરેગ્રાફ, ધ રેઇન સ્ટોપેડ એટ નાઇટ, નેક્સ્ટ ડે ધ સન વોઝ શાઇનિંગ, સો એવરીથિંગ વોઝ ઓકે. ધેર વેર 25 સ્ટુડન્ટ્સ, નોટ ઓનલી 5, બટ વેર વોઝ મિસ્ટર જોશી? હી વોઝ નોટ ધેર, હી વોઝ એટ હોમ સિક ઇન બેડ. વેન ડીડ ધ રેઇન સ્ટોપ? ધ રેઇન સ્ટોપેડ એટ નાઇટ, ક્યારે વરસાદ બંધ થયો હતો? રાત્રે. હાઉ વોઝ ધ એટમોસ્ફિયર નેક્સ્ટ ડે, હવે બીજા દિવસનું વાતાવરણ કેવું હતું? તો ધ સન વોઝ શાઇનિંગ ધ નેક્સ્ટ ડે એન્ડ સો એવરીથિંગ વોઝ ઓકે, બીજા દિવસે સૂર્યનો પ્રકાશ પણ હતો અને બધું જ બરાબર હતું. ધ સન વોઝ શાઇનિંગ ધેર ફોર એવરીથિંગ વોઝ ઓકે. હાઉ મેની સ્ટુડન્ટ વેર ધેર ઇન ધ ક્લાસ, અને બીજા દિવસે કેટલા વિદ્યાર્થીઓ હતા? તો ધેર વેર 25 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ. મિસ્ટર જોશી વોઝ એબસન્ટ નેક્સ્ટ ડે, બીજા દિવસે મિસ્ટર જોશી એબસન્ટ હતા, કેમ કે તેઓ પણ બીમાર પડી ગયા હતા. વાય વોઝ મિસ્ટર જોશી એબસન્ટ નેક્સ્ટ ડે? તો મિસ્ટર જોશી વોઝ એબસન્ટ ધ નેક્સ્ટ ડે બીકોઝ હી વોઝ સિક, તેઓ માંદા હતા. 15મા નંબરના પ્રશ્નમાં, ફિલ ઇન ધ બ્લેન્ક્સ, ટેક હેલ્પ ફ્રોમ ઇટ વોઝ કોલ્ડ ડે. ઇટ વોઝ કોલ્ડ ડે એક્ટિવિટીમાં જોઈને આપણે આ ખાલી જગ્યા પૂરો. તો ધ વેધર વોઝ, ખાલી જગ્યામાં શું આવશે? કોલ્ડ. બીજી ખાલી જગ્યામાં ઇટ વોઝ, તો ડાર્ક. થ્રીમાં મેની પછી સ્ટુડન્ટ આવશે, ફોરમાં નો સનશાઇન, ફાઇવમાં સિક આવશે, સિક્સમાં રૂમ આવશે, સાતમાં રેફ્રિજરેટર આવશે, આઠમાં નાઇટ આવશે, નવમાં સિક ઇન બેડ, અને દસમાં મિસ્ટર જોશી. અને પ્રશ્ન 16માં આપણે સાચું અને ખોટું કરવાનું છે, સાચા વિધાન સામે ટ્રુ સામે સાચું અને ફોલ્સ સામે ખોટું કરવાનું છે. તો ધેર વેર 5 સ્ટુડન્ટ ઇન ધેટ ઇન ધ ક્લાસ ધેટ મંડે, તો યસ, તો સાચું કરવાનું. ઇટ વોઝ વોર્મ ઓન મંડે, નો, તો ખોટું કરવાનું. મિસ્ટર જોશી વોઝ પ્રેઝન્ટ એટ મંડે, યસ, તો સાચું કરવાનું. મિસ્ટર જોશી વોઝ એટ સ્કૂલ ધ નેક્સ્ટ ડે, નો, ખોટું કરવાનું. ઇટ વોઝ હોટ ડે, નો, કોલ્ડ ડે વસ હતો, કોલ્ડ ડે હતો, તો હોટ ડેમાં શું કરવાનું? નો, તો ખોટું. યુઝ્યુઅલી ધેર આર 25 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ, યસ, સામાન્ય રીતે ક્લાસમાં 25 બાળકો જ હોય છે, તો એમાં સાચું કરશું. મિસ્ટર જોશી એન્ડ સ્ટુડન્ટ ફેલ્ટ કોલ્ડ ધ નેક્સ્ટ ડે, નો, ખોટું કરવાનું, કેમકે બીજા દિવસે સૂર્યપ્રકાશ આવ્યો હતો એટલા માટે કોલ્ડ દિવસ નહોતો. મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ક્લોથ, યસ, સાચું કરવાનું, ગરમ કપડામાં નહોતા તે દિવસે. ધ રેઇન સ્ટોપેડ એટ નાઇટ, યસ, તો સાચું કરવાનું. મિસ્ટર જોશી વોઝ સિક ઓન ટ્યુઝડે, યસ, તો શું કરશું એમાં? સાચું કરશું આપણે. ફિલ ઇન ધ બ્લેન્ક્સ ચૂઝિંગ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ, તો ઇટ વોઝ રિયલી, તો શું લખશું? કોલ્ડ.
સ્ટુડન્ટ્સ માં શું લખશો? વેર તો વોઝ, કેમ કે બહુવચન છે તો વોઝ ને આવશું આવે વેર, અને ધેર આવશે પહેલાંમાં, પેલું ધેર એટલે તેઓ થાય, આ ધેર THER વાળું ધેર આવશે. મિસ્ટર જોશી વોઝ નોટ ઇન બેડ, એક બેડ એટલે પથારી અને એક બેડ એટલે ખરાબ. પાંચમા ઇટ પછી શું આવશે? તો વોઝ આવશે, ત્રીજો પુરુષ એકવચન છે એટલા માટે અહીંયા જોઈન ઓપોઝિટ વર્ડ વિરોધી શબ્દ આપણે જોડવાના છે. તો કોલ્ડની સામે આપણે શું આવશે જવાબમાં? જી આવશે. હોટ ગુડની સામે શું આવશે જવાબમાં? એફ જુઓ તો બેડ આવશે. એ જ રીતે એબસન્ટની અંદર તમે ઈ જુઓ તો શું આવશે? પ્રેઝન્ટ આવશે. ચારની અંદર ટોલની સામે શું આવશે? તો સી તમે જુઓ શોર્ટ આવશે. પાંચ સ્મોલની સામે શું આવશે? બિગ જે આવશે. એ જ રીતે છમાં હેવીની સામે શું આવશે? તો તમે લાઇટ એ આવશે. સાતની અંદર ડાર્કની સામે તમે જુઓ ડાર્ક તો બ્રાઇટ આવશે, આઈ આવશે. આઠમાં ડિફરન્ટ તો ડિફરન્ટની સામે શું આવશે? સેમ આવશે. નવમાં અર્લી, અર્લીની સામે શું આવશે? તો લેટ આવશે. દસમાં સ્ટોપ, તો સ્ટોપની સામે શું આવશે? તમે જોઈ શકો સ્ટોપ તો સ્ટાર્ટ. અને હવે જોઈએ એક્ટિવિટી નવ. તો નીચેના સંવાદ વાંચીને આપેલ કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરો. રીડ ધ કન્વર્ઝેશન એન્ડ ફિલ ઇન ધ ગિવન ટેબલ. તો આ સંવાદ વાંચીને એક ખાલી જગ્યા આપેલી છે આપણે પૂર્વની, તો આ સંવાદ તમે જોઈ લો અર્ચના અને મમ્મી વચ્ચેનો. પછી ખાલી જગ્યા નીચે પૂર્વની છે. તો ટાઈમ આપેલો હતો આમાં તમને, જે બે ખાલી જગ્યા આપેલી તો એમાં તમે આમાંથી જોઈ અને તમે સમય આપણે એક બે સમયમાં લખવાના છે. તો એક ઓન 12th ઓફ ધીસ મંથ અને બીજું ઓન 11th ઓફ ધીસ મંથ, એ બે સમય લખ્યા. પછી આપણે આમાં પ્લેસ જોઈએ, એની અંદર પ્લેસ લખવાનો. તો આપણે એક ફાર્મ એની અંદર લીધેલું છે અને બીજું ડૉક્ટર્સ ક્લિનિક પણ આપણે એ બે સ્થળનો આમાંથી લખવાના છે ગોતીન. એ જ રીતે પીપલ જોઈએ તો આપણે આપેલા, તો એમાં વધારામાં અર્ચના, મધર, ડૉક્ટર, અર્ચના અને મધર, તો એ પીપલ લોકો પણ એમાં આપણે વધારે આ સંવાદમાંથી લીધેલા છે. અને રાઇટ ટ્રુ ઓર ફોલ્સ, વાક્યો સાચા ને ખોટા આપણે એમાં જણાવવાનું. તો અર્ચના વોઝ ઇન ધ ફાર્મ લાસ્ટ સન્ડે, બરાબર. અર્ચનાની અંદર તમારે જુઓ ને તો ફાર્મની અંદર હતી લાસ્ટ સન્ડે, તો એની અંદર આપણે જવાબમાં લખવાનું સાચું. એ રીતે ધે સો એન્ડ આમલા ટ્રી, બરાબર. તો એની અંદર તમારે જોશો તો જોશો, એની અંદર તમે જોયો આમલા ટ્રી પણ. યસ અર્ચનાસ ફાધર ઇઝ ટોકિંગ ટુ હર, તો ખોટું આવશે. અર્ચના વોઝ ઇન ડેરી વન 12th, તો ખોટું આવશે. અર્ચના હેડ અ બેડ એક્સપિરિયન્સ એટ ક્લિનિક, તો એમાં શું આવશે? સાચું આવશે. તમે એક વખત સાથેથી જોઈ લેશો પછી એની અંદર તમે સાચું ને ખોટું સાથે કરી શકશો. મેં તમને જવાબ કહી દીધા છે. બ્રાઇટ ડિટેલ્સ અબાઉટ યોર લાસ્ટ વીક એન્ડ મેક 7 સેન્ટેન્સ બ્રાઇટ ડે એન્ડ પ્લેસ ઓફ યોર યોન ચોઈસ. તમારા ગયા અઠવાડિયાની વિગતો લખો અને વાક્ય બનાવો. સમય અને જગ્યા તમારી પસંદની લખવાની. તમે મંડે જરૂરી નથી, અહીંયા તમને એક્ઝામ્પલ આપેલા જ છે અને બીજા 7 વાક્યો પણ અંદર સેન્ટેન્સ આપેલા છે. પણ તમે કદાચ ઓન મંડે 9 PM અથવા તો 10 AM તમે તમારી રીતે લખી શકો. આઈ વોઝ ઇન ધ પ્લેઇંગ ગ્રાઉન્ડ, ગમે તે લખી શકો. તો આવી રીતે તમારે અહીંયા 7 સેન્ટેન્સીસ, તમારે 7 સેન્ટેન્સ તમારી જાતે તમારા જ સમય અને તમારી જગ્યાની પસંદગી કરીને તમારે લખવાના છે. આભાર. અસ્તુ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓમ શાંતિ. વિદ્યાલયના ડિજિટલ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6 ઇંગ્લિશ યુનિટ 1. અગાઉ આપણે 3 વિડીયોમાં 9 સુધીની એક્ટિવિટી આપણે શીખી ગયા અને એના જવાબો આપણે લખ્યા. આજે આપણે એક્ટિવિટી 10થી શરૂઆત કરીશું. યુઝ ઓફ વોઝ એન્ડ વર એમ ઇઝ આર. પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળમાં વોઝ સિંગ્યુલર અને વેર વર પ્લુરલ. સી સાથે આપણે વોઝનો ઉપયોગ કરી જ્યારે બહુવચનમાં ધેય વર ઇન ધ પાર્ક.
એજ રીતે ઇઝ સિંગ્યુલરમાં હી ઇઝ વિથ મી, આર પ્લુરલમાં ગર્લ્સ આર ઓન ધ સ્ટેજ અને સિંગ્યુલરમાં એમ, આઈ એમ સિટિંગ યર. તો આપણે એમ ઇઝ હાઝ વોઝ અને વર ખાલી જગ્યા આપેલી છે એમાં આપણે મૂકવાનું છે. તો ભૂતકાળના જે વાક્યો આવશે એમાં આપણે વોઝ અથવા તો વરનો ઉપયોગ થશે. જે વર્તમાનકાળના જે વાક્યો આવશે એમાં એમ ઇઝ આરનો ઉપયોગ થશે. ચાલો આપણે એની વિવિધ ખાલી જગ્યા જોઈએ, એ બ્લેન્ક જોઈએ. ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ એમ ઇઝ આર વોઝ વર. એમ ઇઝ આર વોઝ વરનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ધે બ્લેન્ક વિથ ધેર પેરેન્ટ્સ લાસ્ટ વીક. લાસ્ટ વીક આપેલું છે અને ધે આપેલું છે અને બહુવચન છે, ધે સાથે વરનો ઉપયોગ થશે. આઈ બ્લેન્ક ઇન ધ પાર્ક ટુડે. ટુડે આપેલું અને આઈ સાથે શું આવશે? એમ આવશે, પ્રથમ પુરુષ એકવચન. આઈ બ્લેન્ક એબસન્ટ ઇન સ્કૂલ યસ્ટરડે. યસ્ટરડે આપેલો છે તો આઈ સાથે વોઝનો ઉપયોગ થશે. આઈ બ્લેન્ક ઇન ક્લાસ વી આઈ. આ રોમન અંક છે એટલે કે સિક્સ ધીસ યર. તો આઈ સાથે શેનો ઉપયોગ થશે? એમનો ઉપયોગ થશે. ધીસ યર કીધું એટલે વર્તમાનની વાત છે. માય મધર બ્લેન્ક ઇન ધ કિચન ઇન ધ મોર્નિંગ. સવારમાં વાત છે મમ્મી, તો વોઝ આવશે. માય ફ્રેન્ડ્સ બ્લેન્ક નિયર ધ પ્લેગ્રાઉન્ડ ટુડે. ટુડેની વાત છે તો ફ્રેન્ડ્સ બહુવચન છે તો આરનો ઉપયોગ કરશું. વી બ્લેન્ક ઇન સુરત ટુડે. આજની જ વાત છે તો વી સાથે આરનો ઉપયોગ થશે. શી બ્લેન્ક ઇન ધ ક્લાસરૂમ ઇન ધ આફ્ટરનૂન. આફ્ટરનૂનની વાત કરેલી છે, શી સાથે વોઝનો ઉપયોગ થશે. એકવચન થશે, ત્રીજો પુરુષ એકવચન. મિથ બ્લેન્ક ઇઝ મિથ બ્લેન્ક અ ડૉક્ટર. તો મિથ સાથે શું ઉપયોગ કરશું આપણે? ઇઝનો ઉપયોગ કરશું. મિથ સાથે ઇઝ, મિથ ઇઝ કેમ કે અહીંયા કોઈ ભૂતકાળની વાત બતાવેલી નથી એટલા માટે આપણે ઇઝ સાથે ઇઝનો ઉપયોગ કરીશું. તોસ બ્લેન્ક બર્ડ્સ. અહીંયા પણ કોઈ ભૂતકાળની વાત નથી એટલે આપણે વર્તમાનમાં જ રાખશું. તોસ સાથે આરનો ઉપયોગ કરીશું, બહુવચન છે. મધર સાથે આપણે ઇન ધ કિચન. મધર બ્લેન્ક ઇન ધ કિચન, તો મધર સાથે ઇઝનો ઉપયોગ કરીશું. યુ બ્લેન્ક અ સ્ટુડન્ટ, તો અહીંયા પણ આપણે આરનો ઉપયોગ કરીશું, કોઈ ભૂતકાળની વાત નથી. અહીંયા આપણે શરૂઆત 13મી ખાલી જગ્યા એમ જો યસ્ટરડે આપણે શરૂઆતમાં જ આપી દીધું, બ્લેન્ક સન્ડે. તો આપણે વોઝ લગાવવું પડશે કેમ કે ભૂતકાળની વાત થઈ ગઈ. અહીંયા પણ લાસ્ટ વીક આપી દીધું આપણને, લાસ્ટ વીક ધે બ્લેન્ક ઇન દિલ્હી. ગયા અઠવાડિયાની વાત છે એટલે ભૂતકાળની વાત થઈ. ધે સાથે વરનો ઉપયોગ કરશું, બહુવચન છે. ટુડે બ્લેન્ક અ હોલિડે. આજની જ વાત છે તો ઇઝ આવશે. ગીતા બ્લેન્ક એબસન્ટ લાસ્ટ વીકની આપેલી એટલે ભૂતકાળની વાત થઈ તો વોઝનો ઉપયોગ કરશું. શી બ્લેન્ક હાર્ડવર્કિંગ, તો ઇઝનો ઉપયોગ આપણે કરશું. અને 18 વી બ્લેન્ક ટાયર્ડ આફ્ટર ધ મેચ ઓવર. મેચ પતી ગયા પછીની વાત છે. તો અને તમે આ ભૂત ઈડી પણ જોવો છો એટલે કે ભૂતકાળની જ વાત છે. તો વી સાથે શેનો ઉપયોગ કરશું? અહીંયા વરનો ઉપયોગ કરશું. તો 1થી લઈ અને 18 ખાલી જગ્યા આપણે જોઈ. તો આપણે એક્ટિવિટી 11, એક્ટિવિટી 11, ફિલ ઇન ધ ડિટેલ્સ ઓન ઓફ યોર ફેમિલી મેમ્બર્સ. તમારા પરિવારના સભ્યો વિશે નીચે પ્રમાણે વિગતો નોંધો. હવે એ ફેમિલી મેમ્બર્સનું તમારે નામ લખવાનું છે. તો મધર, તમારે જે મધરનું નામ હોય આમ આપેલું છે એક્ઝામ્પલમાં કપિલાબેન, તમારા મમ્મીનું જે નામ હોય એ જ રીતે તમારા ફાધરનું નામ લખવાનું. તમારા બ્રધર હોય તો બ્રધરનું નામ લખવાનું, સિસ્ટર હોય તો સિસ્ટરનું નામ લખવાનું, અને જે ફ્રેન્ડ હોય એ ફ્રેન્ડનું નામ લખવાનું. પછી વેન બર્થ ડેટ, આગળ આપણે અહીંયા તમારે બર્થ ડેટ લખવાની, મમ્મીની, અહીંયા પપ્પાની, ભાઈની, બહેનની અને ફ્રેન્ડની. એ જ રીતે બર્થ પ્લેસ એટલે કે તેમનો, તમારા મમ્મીનો જન્મ જ્યાં થયો હોય એ પ્લેસ અહીંયા લખવાનું. અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, ગમ્યા. એ જ રીતે ફાધર, એ જ રીતે બ્રધરનો, સિસ્ટર હોય સિસ્ટર અને
ફ્રેન્ડની આગળ આપણે જોઈએ તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબો લખવાના કે વોટ ઇઝ ધ એજ ઓફ યોર ફાધર, તમારા પપ્પાની ઉંમર. તો માય ફાધર ઇઝ, અહીંયા જરૂરી નથી 43 યર્સ, તમારા પપ્પાના 42 વર્ષથી હોય, 45 વર્ષથી હોય, 38 વર્ષથી હોય, 39 વર્ષથી હોય, તમારે 39 40 થઈ તો 40, એ રીતે જ લખવાનું છે તમારે. માય ફાધર ઇઝ જે વર્ષનાથી હોય, યર્સ કરીને ઓલ્ડ લખવાનું. એ જ રીતે વેર વોઝ યોર સિસ્ટર બર્ન, તમારી બહેનનો જન્મ જ્યાં પણ થયા હોય, અહીંયા સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, અમદાવાદ, માય સિસ્ટર વોઝ બર્ન ઇન, જે જગ્યાએ જન્મ થયો હોય અમદાવાદની જગ્યાએ તમે લખી શકો. વેર વોઝ યોર મધર બર્ન, તમારા મમ્મીનો જન્મ પણ તમે કોષ્ટક ભરશો એટલે એમાં તમે લખેલું જ હશે, ત્યાં પણ એ સ્થળનું નામ લખવાનું ઊંઝાની જગ્યાએ. વેન વોઝ યોર સિસ્ટર કે બ્રધર બર્ન, તો માય સિસ્ટર વોઝ બર્ન ઓન, જે પણ એની બર્થ ડેટ હોય સિસ્ટર કે બ્રધરની, એ 31 ડિસેમ્બર આપણે આપેલું છે, આ જગ્યાએ તમારે લખવાનું છે. વોટ ઇઝ યોર મધર્સ બર્થ ડેટ, તમારા મમ્મીની બર્થ ડેટ અહીં લખો ને, માય મધર્સ બર્થ ડેટ ઇઝ, આ 25 જાન્યુઆરી 1980ની જગ્યાએ તમારા મમ્મીની જે પણ બર્થ ડેટ હોય એ તમારે અહીંયા લખવાની. હવે એના પછી 24માં જોઈએ તો તમારા પરિવારના સભ્યને મળતી આવતી બર્થ ડેટ, બર્થ પ્લેસ કે નેમ જેવી વિગતો વર્ગના બીજા કોઈ વિદ્યાર્થીના પરિવારમાં છે કે કેમ તે ચકાસો. જો સરખી વિગતો હોય તો તે વર્ગ સમક્ષ રજૂ કરો અને આ પ્રમાણે બીજા વાક્યો બનાવો. તમારે જોવાનું કોઈ તમારા પરિવારના સભ્યને મળતી કોઈ બર્થ ડેટ, બર્થ પ્લેસ કે નેમ જેવી વિગતો બીજા કોઈ વિદ્યાર્થીના પરિવારમાં હોય તો ચકાસવાની, અને સરખી હોય તો એ વર્ગ સમક્ષ રજૂ કરવાના અને આ પ્રમાણે વાક્ય બનાવવાના. જેમ કે અહીંયા તમે જુઓ માય સિસ્ટર અથવા તો બ્રધર, એન્ડ બીજું કોઈ તમે જુઓ તો ખુશ્બુ, વેર બર્ન ઓન ધ સેમ ડેટ, એક જ દિવસે જન્મ તારીખ હોય તો એ લખવાનું. એ જ રીતે માય મધર્સ નેમ એન્ડ પ્રિતેશ મધર્સ નેમ આર સેમ, એના મમ્મીનું નામ અને પ્રિતેશના મમ્મીનું નામ પણ સરખું, તો એવી રીતે તમારે વિગત તપાસવાની, અને હોય તો અહીંયા એક્ઝામ્પલમાં આપેલું એ રીતે તમારે અહીંયા વાક્યો લખવાના છે. એક્ટિવિટી 12મી એક્ટિવિટીમાં આપણે જોઈએ તો રાઇટ ધ સેન્ટેન્સ ઇન ધ બોક્સિસ અકોર્ડિંગ ટુ ધ એક્ઝામ્પલ, ઉદાહરણ પ્રમાણે બોક્સમાં વાક્યો લખવાના છે. અહીંયા જે આપેલું તમે એક્ઝામ્પલમાં જોઈ શકો કે હેલો, તો એ જ એક બોક્સમાં એક શબ્દ લખવાનો, ઈ તો ઈ, એલ એલ ઓ, પછી અલ્પવિરામ હોય તો અલ્પવિરામ કરવાનો, પૂર્ણવિરામ હોય તો પૂર્ણવિરામ કરવાનું. બધું ખાસ એટલા જ બોક્સ આપેલા છે, જેટલા અક્ષર આપેલા તમને, એ જ રીતે તમારે બધા ચિહ્નનો સિમ્બોલનો ઉપયોગ કરવાનો, તમારે અલ્પવિરામ હોય, પૂર્ણવિરામ હોય, પ્રશ્નાર્થ ચિહ્ન હોય, અને એક્ટિવિટી 12માં તમારે એ રીતે લખવાના છે. તમારે 7 આપેલા છે. લાસ્ટમાં આપણે કોમ્પ્રિહેન્શન જોઈએ, રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ, પકડો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વોઝ બર્ન ઓન 15 ઓક્ટોબર 1931 એટ રામેશ્વરમ, એટલે કે અબ્દુલ કલામનો જન્મ 15 ઓગસ્ટ 1931 રામેશ્વરમ તમિલનાડુમાં થયો હતો. હી વોઝ ધ 11th પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, અલોંગ વિથ ધીસ હી વોઝ પ્રોફેસર, ઓથર એન્ડ એરોસ્પેસ સાયન્ટિસ્ટ, ભારતના 11મા રાષ્ટ્રપતિ પણ હતા, સાથે પ્રોફેસર, ઓથર એન્ડ એરોસ્પેસ સાયન્ટિસ્ટ પણ હતા. હી હેડ અચીવડ એવોર્ડ લાઇક ભારત રત્ન 1997, પદ્મવિભૂષણ 1990 એન્ડ પદ્મભૂષણ ઇન 1981. ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર, આપણા ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર જેનું નામ છે ભારત રત્ન, એ પણ એમને મેળવેલો છે 1997માં. એ જ રીતે પછી તમે જુઓ પદ્મવિભૂષણ પણ એમને 1990માં મળેલો છે. એ જ રીતે 1981માં એમને પદ્મભૂષણ પણ મળેલો છે, એટલે કે સર્વોચ્ચ એવોર્ડ જે 3 છે આપણા ભારતના એ એમને મળેલા હતા. હી વોઝ નોન એઝ મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા, તે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે જાણીતા હતા. હી ઓલવેઝ એન્કરેજ યંગસ્ટર્સ ઇન હિઝ સ્પીચ, તેઓ હંમેશા એમની સ્પીચમાં યુવાનોને પ્રોત્સાહિત કરતા. વેન વોઝ ડૉક્ટર કલામ બર્ન, તો ડૉક્ટર કલામ વોઝ બર્ન ઓન 15 ઓક્ટોબર 1931, કેટલી છે જન્મ તારીખ, ડૉક્ટર કલામ વોઝ બર્ન એટ, તો
रामेश्वरम आपेलू है अपने, रामेश्वरम डॉक्टर कलाम बोस तो 11th प्रेसिडेंट ऑफ इंडिया अलोंग विथ दिस ही वॉज तो अँ ते जुओ प्रोफेसर ऑथर एंड एरोस्पेस साइंटिस्ट एंड नेम द एवॉर्ड अचीव्ड बाय डॉक्टर कलाम तो ते जी सको तो मैं तमने कीधु भारत रत्न पद्म विभूषण पद्म भूषण तो डॉक्टर कलाम हेड अचीव्ड एवॉर्ड लाइक भारत रत्न 1997 पद्म विभूषण 1990 एंड पद्म भूषण इन 1981 तो विद्यार्थी मित्रों अपने यूनिट वन नी दरेक एक्टिविटी ना प्रश्नना जवाब अपने सीखी गया छे आभार अस्तु।